નરેન્દ્ર દુકાનેથી આવી ગયા છે અને આજે સવારમાં છાસ દૂધ નથી આવ્યા તો અત્યારે આવ્યા. એને કોણ લાવ્યું ત્યાં? ભાઈ લાવ્યા. હાલો જમવું કે નથી જમવું? ગાંઠિયા ખાધા હતા. તમારું કાંઈ નક્કી ન હોય કઈ છે મારે બપોર નથી ખાવું. હે હું અને ધ્યાના અત્યારે 4 વાગી ગયા છે અને હે નાસ્તો કરીને બેસી ગયા છીએ ફળિયામાં રમવા. સરસ. હા એમ ન કરવા જેવાય ધ્યાના. આજ મસ્ત મજાના વાતાવરણ છે અને હવે વરસાદ ના આવે તો સારું. આજ વાતાવરણ સારું છે પણ વરસાદ ન આવે તો સારું વધારે. અરે પ્યોર ચોમાસાનું વાતાવરણ થઈ ગયું છે અને મસ્ત આમ મજા આવે એવું છે આપને તો. બસ ફળિયામાં બેઠા બેઠા થોડી વાર રમાડીશ ત્યાં અને મજા કરાવીશ. એમ ન કરે દીકરા વાળ એ ખાઈ જાય. દીકરો ના દે ના. 2 3 4 5 6 7 આવડી ગયા ગુડ ગર્લ એમ ન કરાય દીકરા. મૂકી દે બાર. અમે અત્યારે જઈએ છીએ દૂધ લેવા. હે ધ્યાના? હું અને ધ્યાના પણ રેડી થઈ ગઈ છે. ધ્યાનાએ હમણાં એવો કજિયો કર્યો. અરે ચાના દે. ચાના પછી મૂકી દીધા. નેલ પોલિશ કરી દીધી અને એક નાનો એવો ડાયમંડ લગાવી દીધો અને હવે મનાવી છે, તૈયાર કરી છે. હવે તો અમે જઈએ અને જોઈ હવે દૂધ લેવા જાય છીએ તો ત્યાંથી ગાર્ડને પણ જાય. અમે ગાર્ડનમાં આવી ગયા છીએ ને બસ આ સીટ ઉપર બેઠા છીએ. બહુ સરસ છે આમ એકદમ પોળીને બેસવાની મજા આવી કે ને. અને ભૂંગરા ખાય છે ધ્યાના બેન અને થોડી વાર રહેશું પછી દૂધ લેશું. દૂધ અત્યારે દોવાણું નહોતું એટલે હવે જાતા વખતે અમે દૂધ લેતા જશું. નહીં દે ને? ત્યાં નખ બતાવતો તે ક્યાં નેલ રેંગા જો આમ દેખાડે. આ જો બધા ત્યાંના એ નખ રેંગા. નહીં ત્યાંના તો શોખીન છે. ધ્યાના શોખીન છે એવી ને વાત પૂછો માં. જો પગ રંગાવ્યા, હાથ રંગાવ્યા ને હજી તો ચાંદલા જોતા હતા પણ હવે મેં કીધું બગાડી નાખે એટલે દેવા નથી પછી. એમ ના કરાય. એમ કેવાય કે આલો ખાવા બધા આલો ખાવા કે. હે શું કહીશ તેનો? ખાવું એ કે તો દે ને. ખાવું એ કેને કહીશ? બધાને બોલાવો. હાલો મમ ખાવા બોલો. મમ ખાવા બોલો. આમાં કે મોબાઈલમાં કે બધા હાલો કે મમ ખાવા હાલો. હા સરસ. આજ વાતાવરણ બહુ જ સરસ છે. સાંજના 7:30
7 વાગી ગયા છે, અમે ઘરે આવી ગયા છીએ. ધ્યાના જો પાછી ચેર પ્લેટફોર્મ ઉપર ચડાવી અને ત્યાં બેસવું છે. હવે ત્યાં ઈ બેસશે, હું કંઈક રસોઈ બનાવીશ. અને આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરી. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય બાય.